ઘઉંની સેવ બનાવવા માટે આપણે 300 ગ્રામ જેટલો લોટ લીધો છે. એનામાં થોડું દૂધ અને પાણી મિક્સ કરીને નાખ્યું છે. દૂધ નાખવાનું કારણ એ છે કે સેવ એકદમ વ્હાઈટ થાય. એટલે એકલું પાણી નાખવું નહીં, દૂધ પાણી મિક્સ નાખવું અને જરૂર પડે તો થોડુંક થોડુંક પાણી નાખવાનું. અને આપણે જે લોટ બાંધવાનો છે એ ભાખરી જેવો હોવો જોઈએ. રોટલી જેટલો ઢીલો લોટ નહીં બાંધવાનો, એનાથી થોડો કઠણ લોટ બાંધવાનો. અને જ્યારે લોટ બંધાવા આવી જાય એટલે આ રીતે એકદમ થોડું તેલ લેવાનું અને લોટને આ રીતે એકદમ થોડું તેલ નાખીને ફરીથી મસળવાનો, જેથી કરીને લોટ એકદમ સુવાળો થઈ જાય. અને આપણો લોટ એકદમ સરસ સુવાળો થઈ ગયો છે અને આ 2 ગોળા લોટના તૈયાર થઈ ગયા છે. આમ તો આજે આપણે ઘણી બધી ઘઉંની સેવ બનાવવાના છે, પણ મેં માપ 300-400 ગ્રામનું એટલા માટે બતાવ્યું કે આપણે જ્યારે ઓછી બનાવવી હોય તો કઈ રીતે બનાવી શકાય એનો ખ્યાલ આવે. આ આપણો ઘઉંની સેવ પાડવાનો સંચો છે, જેમાં અંદર થોડું તેલ લગાવી દીધું છે અને નીચે જાળીમાં પણ થોડું તેલ લગાવ્યું છે કે જેથી કરીને લોટ ચોંટી ના જાય. જો તમારી પાસે આ રીતનો સંચો ના હોય તો જે નોર્મલ સંચો આવે છે સેવ પાડવાનો, એનાથી પણ તમે પાડી શકો. અને સેવના લોટને આપણે આ રીતે સંચામાં નાખીને એકદમ ધીરે ધીરેથી આ રીતે ફેરવીએ એટલે સેવો નીચે આવવા માંડશે. અને સેવ આ રીતે પડે એટલે એને આ રીતે 4-4, 5-5 સેવ કરીને એકદમ સરસ રીતે આ રીતે ચારણા પર ઝીલી લેવાની. અને ચારણા પર જ્યારે નાખીએ ને આપણે સેવ, ત્યારે આ રીતે થોડી થોડી રાઉન્ડ શેપમાં નાખવાની. હવે આપણે ચારણા પરથી સેવને સૂકવવા માટે નાખવાની છે. એમાં ધ્યાન ખૂબ જ રાખવાનું, આમ ફટ દઈને નીચે નાખી દેવાનું. જો એવું નહીં કરો તો સેવ લોચો થઈ જશે. પણ સેવ લોચો થઈ જાય તો પણ વાંધો નહીં, સેવને ફરીથી તમારે લઈને સંચામાં નાખી દેવાની. જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો આ વિડીયોને લાઈક કરો, આ વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરો અને આવી જ નવી નવી રેસીપી શીખવા માટે અમારી ચેનલ કુકિંગ કુમારને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ.